કહેવાય છે કે વરસતા વરસાદમાં ભજીયા ખાવાના ઘણા બધા ફાયદા છે અને દરેક વ્યક્તિઓને ખાવા પસંદ પણ હોય છે. જનરલી આપણે મેથીના ગોટા અથવા તો ભરેલા મરચાંના ભજીયા અથવા તો બટેટાની ચિપ્સના ભજીયા આપણે ખાતા જોઈએ છીએ, બટેટા વડા પણ ખાતા જોઈએ છીએ. તો આજ ડિમ્પલ્સ ડિસીઝમાં ખૂબ જ હેલ્ધી ભજીયા તૈયાર થશે, જે ડાયાબિટીસના પેશન્ટ માટે બેસ્ટ છે, જે લોકોને લોહીની કમી છે તેમના માટે બેસ્ટ છે, જે લોકોને યાદ નથી રહેતું તો બાળકો માટે તો સ્પેશિયલ યાદશક્તિની ખાસ જરૂર હોય છે, તો સ્કૂલમાં પણ લંચ બોક્સમાં આપી શકાય તેવા ભજીયા તૈયાર કરીશું. સાથે એકદમ ચટપટી અને હેલ્ધી ચટણી પણ તૈયાર કરીશું. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે સૌથી પહેલાં ભજીયાનું બેટર તૈયાર કરીશું. તો અહીંયા આપણે લેશું 2 નંગ જેટલી કાચી મકાઈ. આજે આપણે મકાઈના ભજીયા તૈયાર કરીશું, એ પણ ખૂબ જ ટેસ્ટફુલ, કે જેથી તમે વીકમાં 3 થી 4 વાર પણ બનાવશો ને તો પણ બાળકોથી લઈને વડીલો સુધી દરેક વ્યક્તિને ખૂબ ભાવશે, ખાવાની ના પણ નહીં પાડે. મકાઈ છે આંખો માટે ફાયદાકારક છે, વજનને કંટ્રોલમાં કરવા માટે ફાયદાકારક છે, આયરનની એટલે કે જેને લોહીની કમી હોય તેને પણ પૂરી કરવામાં મદદરૂપ થાય છે અને ઘણી બધી બીમારીઓથી દૂર રાખે છે. હૃદયને મજબૂત કરે છે, પાચન મજબૂત કરે છે, ખરાબ કોલેસ્ટ્રોલ દૂર કરે છે, હાડકાં મજબૂત કરે છે અને અલ્ઝાઇમર જેવી બીમારીઓને દૂર રાખવામાં, સ્પેશિયલી યાદશક્તિ વધારવામાં અને મગજને મજબૂત કરવામાં તેની કમાલ છે. આટલા બધા ફાયદા મકાઈના થાય છે કારણ કે મકાઈની અંદર કાર્બોહાઈડ્રેટ્સ, ફાઇબર, વિટામિન સી, ફોલેટ, ઝીંક, મેગ્નેશિયમ, કોપર, આયરન અને મેગ્નીઝ જેવા જરૂરી ખનિજો ભરપૂર હોય છે અને પરિણામે આપણે પૂરા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. સ્પેશિયલી ચોમાસાની અંદર અત્યારે મકાઈ આરામથી મળી પણ જાય છે અને બધા જને ખાવી પસંદ પણ હોય છે. તો તમે મકાઈને શેકીને, મકાઈને બાફીને અથવા તો મકાઈની આવી અવનવી વાનગીઓ બનાવીને પણ તમે ખાઈ શકો છો. આ રીતે આપણે મકાઈના દાણા છે તે બધા જ બહાર કાઢી લીધા છે. હવે વધારે હેલ્ધી તૈયાર કરવા માટે 2 નંગ જેટલા ગાજરને, 2 ડુંગળી અને થોડા તીખાસ પ્રમાણે મરચાંના નાના નાના ટુકડા કરી લીધા છે. ચોપરની મદદથી કર્યું છે, તમે ખમણી પણ શકો છો, તમારી ચોઈસ. હવે આ બધી જ વસ્તુ છે ને તમારે જો સવારમાં વહેલું ટિફિન બનાવવાનું હોય કે લંચ બોક્સ બનાવવાનું હોય ને તો તમે રાત્રે સમારી શકો છો. બધું જ મકાઈના દાણા પણ કાઢી શકો છો, તો સવારે ફટાફટ તમે મિનિટોમાં વેરાયટી તૈયાર કરી શકો. આ વેરાયટી ઠંડી થઈ ગયા બાદ પણ ખૂબ ભાવશે, તો ટિફિન કે લંચ બોક્સ માટે પણ બેસ્ટ છે. હવે સ્પેશિયલ મસાલો તૈયાર કરવા માટે 1 ચમચી આખા ધાણા, અડધી ચમચી જેટલા મરી, અડધી ચમચી જેટલી વરિયાળી અને 1/4 ટીસ્પૂન જેટલા અજમા ઉમેરીશું અને 1 ચમચી જેટલા આદુના ટુકડા ઉમેરી અધકચરું વાટી લેશું. આપણે આ મસાલામાં ઉમેરેલી બધી જ સામગ્રી છે ને પેટ માટે આશીર્વાદરૂપ છે, કારણ કે ચોમાસામાં છે ને જનરલી પાણી ચડેલી વસ્તુ આવતી હોય છે, તો પેટમાં ફટાફટ દુખાવા થતા હોય અથવા તો સૂર્યદેવ ઘણીવાર દેખાતા પણ નથી, તો તેની ગેરહાજરીમાં પાચન પણ નથી થતું. તો તમે આ મસાલો ઉપયોગમાં લેશો ને તો પાચન પણ ફટાફટ થશે. હવે બધી જ જે વાટેલી વસ્તુ છે તેને આપણે આમાં ઉમેરી દઈશું મકાઈની શાકભાજીની અંદર. હવે આપણે અહીંયા 1 કપ જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને સાથે થોડા આપણા ભજીયા ક્રિસ્પી જેવા લાગે અને લાંબા સમય સુધી ઠંડા થઈ ગયા બાદ પણ પસંદ આવે તેના માટે 1 કપ જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. તમે માત્ર અહીંયા ચણાના લોટથી પણ વેરાયટી તૈયાર કરી શકો છો. જો સ્પેશિયલી ડાયાબિટીસ માટે આ વેરાયટી તૈયાર કરતા હોય તો ચોખાનો લોટ ના ઉમેરો, માત્ર ચણાના લોટથી પણ થઈ શકે. અને ઘરમાં ચોખાનો લોટ ના હોય ને રવો ઉમેરવો હોય તો અડધો રવો ઉમેરી શકાય. હવે 1-2 નાની ચમચી જેટલું નમક અથવા સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને એકદમ સરસ ટેસ્ટ માટે અને થોડી કણવાણી આપવા માટે 2 ચમચી જેટલી સૂકી મેથી અથવા કસૂરી મેથી, તમે ફ્રેશ મેથી હોય તો લઈ શકો અને એક પણ પ્રકારની મેથી ના હોય તો સ્કીપ પણ કરી શકો. એ હેલ્થ અને ટેસ્ટ બંનેનું કામ કરશે. હવે અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. અહીંયા આપણે કોઈ પણ પ્રકારના સોડાનો ઉપયોગ નથી કરવાના, તો આ વેરાયટી વધારે હેલ્ધી રહેશે. હવે થોડા લીલા ધાણા ઉમેરી પહેલાં બધું જ આ રીતે હાથથી મિક્સ કરી દઈશું અને પછી જરૂર મુજબ આપણે ગરમ પાણી ઉમેરી અને પછી જેવું ભજીયાનું બેટર હોય ને તેવું બેટર કરવાનું છે. વધારે પાતળું પણ નહીં અને વધારે ઘટ પણ નહીં. ગાઈઝ, આ વેરાયટી બનાવવી જેટલી સરળ છે ને તેટલી જ સ્વાદિષ્ટ પણ લાગશે અને પૌષ્ટિક પણ છે જ. આ ભજીયા છે તે દવાનું કામ કરે છે, કેમ કે ખૂબ જ હેલ્ધી છે. તો વીકમાં 2 થી 3 વાર વરસાદની સિઝનમાં સ્પેશિયલી મેથીના ગોટાની જગ્યાએ જો ખાશો ને તો તમે ખૂબ હેલ્ધી રહેશો. અને હું તો ખાસ રિકમેન્ડેડ કરું છું કે બાળકોને લંચ બોક્સમાં વીકમાં 2 થી 3 વાર તો આ વેરાયટી આપજો જ, જેથી તેનું મગજ હેલ્ધી રહે અને યાદશક્તિ ફૂલ રહે. હવે તે બેટરને 10 મિનિટ આપણે સાઈડમાં રાખી દઈશું, જેથી ચોખાનો લોટ ફૂલી જાય. ત્યાં સુધીમાં એક સ્પેશિયલ ચટણી તૈયાર કરી લેશું, એ પણ હેલ્ધી. તો 2 કપ જેટલું દહીં લેશું
આ દહીં મારું ગાયના દૂધમાંથી તૈયાર કરેલું છે, તો બહુ ખાટું નથી. તમારી પાસે ખાટું હોય તો થોડી મીઠાશ વધારે ઉમેરવાની રહેશે. 2 ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ, જો કે તીખાશ પ્રમાણે લઈ શકાય. થોડા લીલા ધાણા, અડધી નાની ચમચી જેટલું નમક, 1 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી આ રીતે બધું જ મિક્સ કરીશું. તો એકદમ સરસ મજાનું મસાલા દહીં પણ કહી શકો અને એકદમ સરસ ટેસ્ટી ચટણી પણ કહી શકો તે તૈયાર છે. આપણે તૈયાર કરતા ભજીયાની સાથે આ ચટણી ખાવામાં ખૂબ મજા આવશે અને ટિફિનમાં કે લંચ બોક્સમાં પણ ખૂબ મજા આવશે. તો કેલ્શિયમથી ભરપૂર આ ચટણી બાળકોને આપવા જેવી છે, અથવા તો કોઈ પણ વડીલો હોય કે કોઈ પણ વ્યક્તિ હોય તેમના માટે પણ હેલ્ધી રહેશે. તો આ ચટણીને સાઈડમાં રાખી દઈએ. અને હવે 10 મિનિટ પછી આપણું બેટર સરસ સેટ થઈ ગયું છે. તો 2 ચમચી જેટલું ગરમ તેલ ઉમેરીશું, જેથી લાંબા સમય સુધી આપણા ભજીયા છે ને તે ખાવામાં એકદમ સરસ નરમ રહે. ઉપરથી ક્રિસ્પી આપણે બનાવશું, પણ અંદરથી થોડા નરમ હોવા જરૂરી છે, જેથી કોઈ પણ ઉંમરની વ્યક્તિને ખાવામાં મજા આવે. હવે આ રીતે આપણું બેટર સેટ થઈ ગયું છે. જો હાથમાં એકદમ સરસ આપણું બાઇન્ડિંગ થયેલું બેટર હાથમાં આવી જાય છે, તો હવે આપણે તેને તળવા માટે મીડિયમ ગરમ તેલ કરીશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર જેટલા સમય તેટલા ભજીયાને આ રીતે મૂકીશું. અને આ જે કાંઈ તમને ભજીયાની ઉપર તેલના બબલ્સ દેખાય છે ને, બધા જ બબલ્સ બેસી ના જાય ને ત્યાં સુધી આપણે ભજીયાને તળવાના છે. મતલબ થોડી વાર આ રીતે ભજીયાને ઉપર નીચે ચલાવીશું ને તો અંદર સુધી ભજીયા કૂક થઈ જશે. ગેસની ફ્લેમ જો હાઈ રાખશું તો લાલ થઈ જશે અને લો રાખશું ને તો ભજીયા તેલ પી જશે. તો ખાસ ચેક કરવાનું કે ભજીયાને મીડિયમ ગરમ તેલમાં મીડિયમ ગેસની ફ્લેમ પર જ ફ્રાય કરવા. તો આટલા સરસ લુકમાં એકદમ કલરફુલ આપણા ભજીયા તૈયાર થશે. આ ભજીયાની ખાસિયત એ છે કે ઠંડા થઈ ગયા બાદ પણ ખૂબ ભાવશે. તો તૈયાર છે આપણા મકાઈના ભજીયા, જેને તૈયાર કરેલ ચટણી સાથે ખાવાની ખૂબ મજા આવશે. ફરી મળીશું એક નવી જ એન્ડ હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી એન્ડ સ્ટે હેપી.